ઘણો આનંદ કર્યો અને હજી આ છેલ્લા રાઉન્ડ ની મોજ જયારે કરવાની છે ત્યારે આજે અમારે હમણાં એક ધારો છે મામા, અને તમારે એક જ પ્રોગ્રામમાં બધું લઈ લેવું એ નો મજા આવે. પાછો વહેલા હેર કરજો, બીજો તૈયારી કરજો પાછી, બરોબર મામા? અમુક રહી જાય પાછું એમ થાય ભણ ભણ પાછા બોલાવી. હમણાં તો આમ લગ્નનો માહોલ છે ને, મને હમણાં મામા કહેતા હતા કે અહીંયા હે સમૂહ લગ્ન ચાર, એટલો એક કલાક ભાણાને આપવી પડશે. પાછો તમારો પ્રોગ્રામ ટૂંક સમયમાં રાખવાનો, તે દી હોળી પાછી ધબધબાટી બોલાવશું. એટલે વાહ, જગદંબાના બેનોમાંથી એક આવડમાંના ભાવની પણ ફરમાઈશ આવી હતી. અમર ભગત બાપુ કહે છે કે સુણી સાધ આવડ માતના અન રવિરાજ પણ થંભી ગયા, અણમોલ ગાગા અમતડા મળી દિવસ ક્યાં જાતા રિયા. એવી ભગવતી અને એકાદ લગ્ન ઉત્સવ હમણાં આવી ગયો છે નજીક, તો માતાજીની વંદના ને એની પહેલા એકાદ લગ્ન ગીતની કડીથી મને ગાવાનું મન થાય છે. કે ધમરે ના સોનલા સિંગ, એ ધમ આજ હો નાની, એ ધોહરી જે ધોરીડા જુતા
જો પ્રસન્ન થઈ ગયો મામો કે રેડી ભણું પાસે પાછો વેલા હેર ગોઠવી ગયો વાહ અને હાથ મણી મારી મોમાય ને તેડાવો મોમાય માં આવે તો બાયુ મારા આદર્યા કે ઝગડાતી ઓહો દિલાન બાઈ તું ને કે આપણા બધા માતાજીના ભાવ છે ભાવ જગત એક બહુ જબરું છે આપણું સરકાર જગત બહુ જબરું છે ને એની જરૂર જીવવામાં પડે છે અહીંયા મામા ડાયરો છે ઇતર સમાજ છે રબારી ભાઈઓના ઘણા ઘર છે માલધારી સમાજ અમારો હમણાં દીકરીઓ બે આવી બેનું વડવાળા દેવની યાદી કરાવતી હતી અને મેં પ્રોગ્રામમાં ઘણી વખત કીધું છે કોઈ મંદિરમાં જગ્યાઓમાં પૈસા આપે કોઈ જમીન આપી દે દાનમાં કોઈ ઘણું ઘણું દાનમાં અનાજ આપી દે દાનમાં બધું આપી દે પણ વડવાળા દેવના સાનિધ્યમાં વડવાળા દેવના ચરણમાં એક ભારત વર્ષની ધરતીમાં રબારી સમાજ મામા એવો છે જે વડવાળાને ચરણે પોતાના દીકરા આપી દે છે નાના નાના દીકરા પોતાના આપી દે છે વડવાળાના ચરણે એવા ભાવ જગતનો આ શ્રદ્ધાનો એક આખી વાત છે એટલે ચરણમાં મારે જાવું રે ગણી રામ બાપુ
માની ફરમાશ આપી મામા બેઠા ને વિકાસ કરી માને યાદ કરું પાછી આવી જાઓ પીઠળ ના ગુણતા મારો પ્રાણ આધાર
પાછળો મામા મિત્ર કરતા નહીં, એકલા રહેજો, મિત્ર કરો તો હારા કરજો, ન કરે એકલા રહેજો. માવા હારું થઈને ખીચા ફાડી નાખેવા મિત્રો ન કરવા, પાન હારું થઈને પાટા મારી લે એના કરતા એકલા હારા. અને ખરાબ માણસની મિત્રતા કરવી નહીં, અને કોકદી ભૂલમાં થઈ જાય ને તો પરબારો છોડવો નહીં. ઓ આ હિખામણ લેજો, કોઈ ખરાબ ની હારે મિત્રતા થઈ જાય ને પરબારો છોડો તોય બહુ નડે, હુર કાઢ નાખે. એને છોડવો કેવી રીતે? અમારો લોક સાહિત્ય નો દુઓ છે કે ગોલા હુંદી ગોઠડી, એ તો ખાખર હુંદી વાડ, ખાખરા ની વાડ જેવો. ખરાબ ની મિત્રતા એટલે ખાખરા ની વાડ જેવો. ગોલા હુંદી ગોઠડી, એ તો ખાખર હુંદી વાડ, ખાખરાની વાડી છે. ખાખરાના પાંદડાની વાડીમાં વિસીન પડકા જ થાય, કઈ કામમાં ન આવે. એને છોડવો કેમ? તો કે હળવે હળવે છાંડીએ જેમ પાણી છાંડે પાય. ગુનો નદીનો પીર્યો હોય, ઈ શિયાળામાં તમે જાઓ તો એક દી બે દી ત્રણ દી પાંચ દી પંદર દી હુકાઈ જાય, પણ તમે કોઈ દી હુકાતા ભાળ્યો આમ ભાળા એમ પીવું પાણી એ હુકાઈ ગયો, લ્યો એ ખબર ન પડે એમ છોડી દેવો. ખરાબની મિત્રતા થઈ જાય તો એ હુડ કાઢી નાખે. આમ તો આજુબાજુમાં જેવા આપણી પાસે કેવા છે ને એવા આપણી આપણા સંસ્કાર ને આપણા વિચારો આવતા. મારે એક પ્રસંગ ઉપર જવું છે, પણ હજી આપ આટલી બધી સંખ્યામાં આ અમારો ખોરાક છે, અમારો થાક ઉતરી જાય. નહીંતર ખરેખર સતત અમે કેટલા દિવસ આમનામ છીએ, ઠેઠ વધારે આગળ નથી જતો, પણ બે ત્રણ ચાર દિન હું કહી દઉં. ઉના ઉનાથી બીજે દિવસે મિયાળા માળિયા મિયાણા, ન્યા મામા ડાયરેમ પ્રોગ્રામ હતો, ન્યાથી સીધે સીધા ક્યાં ગયા? અમદાવાદ વિંજોલ, વિંજોલ અમદાવાદ ને આગળ ઓલી બાજુ વિંજોલ, અને વિંજોલથી ભાગ્યા એટલે કાલે ઠેઠ રાજસ્થાનનું બોર્ડર પાસે કંબોઈથી આગળ હતા. કાલે ત્યાં ત્યાંથી આજ અહીં આવ્યા, અહીંથી સીધા ધોલેરા જવાના છીએ ભાવનગર પાસે, અને ધોલેરાથી પરમદી પાસે અહીં કાંડાગર આવી છે. કુકદી અખતરો કરજો, આમાં કોઈ પૈસો કે કોઈ ઘી ખાવ કે બદામ કાંઈ કામ ન કરે, માત્ર ને માત્ર તમારો પડકારો, તમારો પ્રેમ જ કામ કરે છે. હાજી અહીંયા આવી ત્યાં ફ્રેશ થઈ જાય. આ બહુ મોટી દુનિયા પ્રેમથી આલે ને પડકારાથી આલે ને. તમારે અખતરો કરવો તો જોઈજો, તમારા ગામમાં નાનો માણસ કોઈ હોય ને એને ત્યાં સારો પ્રસંગ આવતો હોય, દીકરા દીકરીના લગ્નનો કાંઈ, તમે કાંઈ ન આપો પણ ગામનો મોટો માણસ સારો હોય, ફળિયામ ઘૂમરો મારીને ખાલી એટલું કહી આવે ને, ભાઈ કામકાજ હોય તો કહેજે, હો અમે બેઠા છીએ, એનો વરો પડકારા ઉપર ઉકલી જાય, એને કાંઈ દેવું ન પડે. ભલા માણસ, આ પડકારાનો દેશ છે, આ એકાબીજાને ઊંફ આપવાનો દેશ છે. અને જેને જેથી વખત પડ્યું છે તેથી કેટલી બલિદાનની ઉજળી આપણે ત્યાં વાતો છે, એવો એક પ્રસંગ કહેવા જઈ રહ્યો છું. હવે ઘડીક પૈસા ભેળા એવું હોય તો પછી કરજો, ભલે અમારામાં શું છે, અમને આમાં આમ સાચું ઘી છે એટલે હાવ આમ રેવાય નહીં. તમે મારા દેવના દીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, તમે મારું નગત નાણું છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો. એટલે હું તો તમને આ પ્રસંગ ઉપર જવું છે એટલા માટે સંસ્કાર એટલે સારી વાતો સાંભળજો, સારા મિત્રો કરજો. યુવાનોને ખાસ કરું છું, જેવા તેવા પાસે બેહવું નહીં, માતાઓ બહેનો દીકરીઓ નહીં કહું, એકલા રહેવું, દાદી પાસે બેહવું, ગામમાં વૃદ્ધ માજી પાસે બેહવું, અમુક બેનપણીઓ એવા હોય ત્યાં બેહવું નહીં, બધી સારા વિચાર ન આવે. અને મારા દેશનો યુવાન કે મારા દેશની દીકરી મોબાઈલની સ્ક્રીન ખોલે ને તો એ ગૂગલમાં કે યુટ્યુબમાં લખવા જાય ને એની પહેલાં યાદ આવવું જોઈએ, મારો બાપ કોણ, મારું મોહાળ કોણ, મારાથી શું ડાઉનલોડ કરાય ને હું ન કરાય, એટલું ધ્યાન રાખે તો એ ઘણો બધો ફેર પડી જતો હોય છે. કાંઈ એ આપણી ધરા છે, આપણાથી ન.
હું તો મારા પ્રોગ્રામમાં બોલ્યો છું, બધા સાંભળે એને ખબર જ છે કે અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સતી નારીઓની, ઇતિહાસની આવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. હમણાં અમારે પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈથી ગાતા હતા, બોલો પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે, મેં કીધું હડકવા હુઆ હે. હાવ અમુક તો ગીતો ને હાવ ઠીક છે બધું, હાવ તમે વાતો, મને તો આમ એમ થાય કેવા ગીતો, રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે. લે હવે કુદરત એટલે ભગવાન કૃષ્ણ કનૈયો, જેને 16108 કન્યાવારે લગ્ન કર્યા, સતાય 108 નરકાસુરના ત્રાસમાંથી છોડાવીને ખાલી એને પતિ તરીકે સ્વીકારવા માટે કર્યા હતા, બાકી 8 પટરાણીઓ સાચા હતા. હવે છતાંય બ્રહ્મચારી કેવો પડે એવો આપણો પરાત્પર બ્રહ્મ, આપણો બાપ કૃષ્ણ. હવે ઈ તારી આ શિવલિંગ જોઈને હેરાન થઈ જાય, રંગ તેરા દેખ કે રૂપ તેરા દેખ કે કુદરત ભી હેરાન હે, એટલું તો રહેવા દો. આપણને થાય કેવા ગીતો આવે બોલિવૂડના, આપણને તો હવે તો આપણે બોલવું જ છે, નથી અમુક આવવા દેવા. રાધા તેરા જલવાન વિચાર તો મને એમ થાય કે આને તો ઢીંચી નાખવા જોઈએ આવા ગીત લખવા વાળાને, ખરે કરો. પણ આપણે આપણી મસાલો હળગાવી છે, આપણે તો આખે આખો ઓઘો હળગ્યો હોય અને મામા બધું ભેળું ન થાય આપણાથી ઠરે નહીં, તો જેટલા પૂળા ખેંચાય એટલા પૂળા બચાવી લે. હું તો આ પૂળા ખેંચવા માટે આવ્યો છું, બાકી કળિયુગને જ્યાં જાવ ત્યાં જાય, વિકૃતિને જ્યાં જાવ ત્યાં જાય. હા હા, પણ હજી છે, સાંભળવા વાળા છે, જીવવા વાળા છે, ત્યાં સુધી આ ધરતીનો વાળ વાંકો નહીં થાય. અહીંયા તો એવા બલિદાનો અપાણા છે, અસ્મિતા માટે, પરંપરા માટે, સંસ્કૃતિ માટે, સંસ્કાર માટે, પોતાની ઇજ્જત અને પોતાની આબરૂ માટે અદભુત વાતો આ દેશની ધરતીમાં છે. અને બાળકોને પણ આવું સંભળાયું. હા, હમણાં એક રાજકોટમાં એક છોકરાને મેં પૂછ્યું, મેં કીધું મગનભાઈને ઘર બતાવ્યું નહીં તો ત્રીજે માળે લઈ ગયો ને તાળું મારેલું બતાવ્યું, કે આ તાળું માર્યું નહીં મગનભાઈ ઘર. મેં કીધું મગનભાઈ એ તો કે નીચે ઉભા હતા ને, એ તો કે નીચે ઉભા હતા ને. મેં કીધું તું કોનો દીકરો? તો મગનભાઈ નો. બગડે તઈ ઝેરસી બગડે વચ્ચે અમારા મજીરા વાળા મગનભાઈ, માફ કરજો અમારે આવા નામ આવતા હોય, અમારી ટીમ ની મજા વચ્ચે થોડીક ઈ વાત કરજો મામા. અમે બધા હાદા માણા, અમે બધા આમ અભણ ને એવા બધા, એ તો આપને ખબર છે. પણ અમે પ્લેનમાં આફ્રિકા જતા હતા ને, તો અમારે મુકેશ છે, અમારે મુકેશભાઈ બેંજો વગાડે, તો એમને ઓલા એર હોસ્ટેરે આવી, એર હોસ્ટેસે પૂછ્યું આવીને, કે સર ઓલું ખાવાનું દેવા આવ્યું પ્લેનમાં, એ કે સર વેજ યા નોન વેજ, એટલે વેજ ખાશો કે નોન વેજ, એમ વેજ યા નોન વેજ, કે હાદું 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 હાદું. ઓલે કે જી જી, કઈ સમજી જ નહીં બિચારી હોય. મેં કીધું વૈયા જાઓ બેન, નહીં તમારો મેળ પડે અમારામાં. પછી અમારે આ પ્રવીણભાઈ છે, આ પ્રવીણભાઈ, એ પ્રવીણભાઈ એ બરોબર ઓલો દરવાજો લો, આપાતકાલીન દરવાજો કહેવાય, કે એવું કંઈક થાય ને પ્લેન ઓલા ઉપર ક્યાંક પાણી ઉપર ઉતરે તો ખોલવો પડે, એની પાસે એનો નંબર આવેલો હકીકતમાં. તો અહીંયા બેન ગયા સમજાવવા, હિન્દીમાં મીડિયા સમજાવવા, એ કે અગર એ પ્લેન પાણી પે ઉતરતા હે તો એસે કરકે એ દરવાજા ખોલ કે ઓર નીચે સે વો જેકેટ લેકે પહેન કે એસે હવા હવા ભર કે આપકો પહેલે કૂદ જાના હે યહાં સે. તો પ્રવીણ કે માતાજી કાંઈ નો થવા દો, એ કે હું દરવાજો નહીં ખોલું. ઓલી બાઈ કઈ સમજી જ નહીં બિચારી ભાઈ, કે માતાજી કઈ ન થવા દે, હું કઈ નહીં થવા દઉં. અને આપણું ગામડા વાળાનું માતાજી ધ્યાન રાખે ભલા માણસ, કોરોનામાં રાખ્યું બધે રાખે છે. હા ખરેખર. અને તમે જો આમાં ભણેલા બધા છે એને ખબર હોય છે, ભણાવવામાં આવતું ષટુકોણ ને ત્રિકોણ ને એવું આવે ને ભણાવવામાં, સ્કૂલમાં ભણાવે ખૂણા બધા ષટુકોણ ને ત્રિકોણ ને અષ્ટકોણ ને એ બધું સ્કૂલમાં ભણાવ્યું, પણ આપણું કોણ એ કોરોનાએ શીખાડ્યું. ષષ્ટકોણ ત્રિકોણ એ બધું સ્કૂલમાં શીખવામાં મળે, પણ આપણું કોણ એ કોરોનાએ શીખાડ્યું. કેટલાય પૈસાના ઠેલા લઈને રખડતા હતા, કોક અમારી પાસે બેસો, અમારી પાસે પૈસાના ઢગલા છે, કોક અમને બસ પ્રેમ આપો, કોક ઘડીક અમારા બેડ પાસે ઘડીક વાર બેસો, અમે મરી જશું. કોઈ બેહતું નહોતું. આપણે પૂછી તમારા દીકરા, તો કે દીકરા તો તણ છે, તો એ તો એને કીધું ઘેરે ન ગુડાતા એમ, તો કાલ ટિફિન દેવા આવ્યું તો એ કોણ? તો કે એ તો સેવાભાવી સંસ્થા વાળા હતા. તો એની જનેતાને ધન્ય છે ને સેવાભાવી સેવાભાવી સંસ્થા વાળાને, એણે નક્કી કર્યું હતું કે અમારે માનવ સેવા કરી લેવી છે જેટલી થાય એટલે. સારા પ્રકારના માણસે હોય અને ખરાબ પ્રકારના હોય બધાય હોય, અને ધર્મને ટકાવ્યો છે એ સેવાભાવી માણસોએ ટકાવ્યો છે.
જે આપ બધા હંપીને આવા ઉત્સવો આવા ઉજવો છો, ગાયુ માતાજી માટે આટલું કરો છો, આખું ભારત આવી રીતે સમજી જાય ને તો આ નંદી રોડ ઉપર ભટકાય છે એ કાંઈ ન થાય. આપણે હિન્દુ ધર્મનું ગૌરવ લઈ છીએ, હોવું જ જોઈએ, પણ ઘણી વાર મને હરમે થાય, દુઃખે થાય, કારણ કે એમાં હું આવું ને, રોડ ઉપર જતા હોય, હાઈવે ઉપર ને નંદી ઊભા હોય ખૂંટિયા, અને કોકની ગાડી ભટકાય ને પગ ભાંગી જાય, સામેવાળાને બિચારાને હેરાન કરી દે અને ખૂંટી હોય ભૂંડાઈ ન થાય તો એ કોનો વાંક છે? આપણે હિન્દુ માં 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 કરીને ફરી છીએ, પણ આખા ગુજરાતમાં ખૂંટિયા જ્યાં હોય ત્યાં ફરે છે ને, એમાં આપણી જવાબદારી, એમાં હું આવું ક્યાંક, આપણે ઊંડા તો ઓછા ઓછા તો ઉતરી જ છીએ, પણ એ તમારા ગામ ચાંદ્રોડાને વંદન કરું છું કે આખું ગામ મળીને ક્યાંય કોઈને ભટકવા દેતું નથી ઢોરને. આ વિડીયો જોવે ને આગળ જતા બધાયને તો એને મારે કેવું છે કે દરેક ગામ આવું સમજી જાય ને જો, તો આપણે સાચો ધર્મ માટે તો કરવું પડે ભાઈ. રાયડું નાખે નીકળી વાતું કરે મેળ ન થાય. દેશ જયારે અંદર થી જાગે, મારે દેશ માટે ધર્મ માટે મારે ક્યાંય કચરો ફેંકાય નહીં, મારે કોમવાદ ફેલાવાય નહીં, મારાથી ખરાબ કામ થાય નહીં, મારાથી ભડકા કરાય નહીં, ગામ હળગાવાય નહીં, ગામમાં જેને આવે ને લગાડાય નહીં. મેં કરે બધા પ્રકારની અમુક અમુક ઊંધયું તો મેં કીધું એમ હોય, સારું કામ કરો હોય હંપ તો એમાંય આગ મેળવાળાય હોય. આ ચૂંટણી બધું આવે છે, ચૂંટણી આવે તમે તમારે લડી લેજો, બધું કરજો, જે પાર્ટી ગમતી હોય એમાં લડી લેજો, ખૂબ મહેનત કરી લેજો, બધું કરજો, પણ ચૂંટણી પૂરી થાય ને જીતવાવાળા જીતી જાય ને હારવાવાળા હારી જાય, પછી બધાય ભેળા થઈને ભજીયા ખાઈજો. આ તો હેલા જ કરે છે કે હામ હામ બાયું ન સડાવતા, એ જરૂરી છે, ચૂંટણી એ જરૂરી છે. પણ ઘણા કે રાજકારણમાં પડાય નહીં, ખરાબ ખરાબ કાંઈ નહીં, એના ઉપર આખું બધું તંત્ર હાલે છે. રાજકારણમાં જવાય શું કામ ન જવાય ભાઈ, ખરાબ કાંઈ છે નહીં, આપણે કેવું થવું છે એના ઉપર બધું છે ભાઈ. બાકી બધે જવાય, બધી પાર્ટીઓમાં જે પાર્ટી ફાવતી એમાં લડી લ્યો, મોજ કરો તમે, પણ હા મામી ભાઈ સડાવી એ ખોટું છે. અમને અમારે ઘણી વખત આવી રીતે પ્રોગ્રામ હોય ને, તો એક ભાઈ બહુ પૈસા ઉડાડતા હોય, તો બીજે વરે ત્યાં પાછો પ્રોગ્રામ હોય ને તો કે ઓલા ભાઈ કેમ દેખાતા નથી, ફોર જે ઓલા પૈસા ઉડાડતા હતા નહીં, તો કે એને આપણે ક્યાં આમંત્રણ જ આપ્યું. એટલે અમે પૂછી કેમ નથી આપ્યું, તો કે એને મારા સામું ફોર્મ ભર્યું. લે તો ફોર્મ ભર્યું તો ઈ હારા કામ કરતો હોય છે તો ઈ જીતશે, તું કરતો હોય છે તું જીતે, એમાં કઈ હામામી બાયું થોડી સડાવવાની હોય કઈ. બધાને લડાય, બધું મોજ કરી લેવાય, બધાને હંપીને રહેવાનું હોય ભાઈ. આમાં તો આ ગામડા આપડા છે ને, એ ગામડાથી જ આખો ભારત ઊભો થયો છે. એટલે હું તમને વાત એ કરતો હતો કે મિત્રો કરો તો હારા કરજો, હારા વિચારો જે તમને આપે એની પાસે રહેવું. મારે એક પ્રસંગ તરફ જવું છે એટલે, પણ એ નકર સંસ્કાર ન હોય તો શું થાય. એક ગામમાં એક જુવાન નીકળ્યો, જુવાન બજારમાં આવેલો જાય ને, એક કલેક્ટર સાહેબ અગાસી ઉપર ઉભેલા, કલેક્ટર પણ એટલા બધા જાડા, એટલે અગાસી ઉપર આમ હાલવા ને હાલતા હતા આમથી. એમાં ઓલો છોકરો જોઈ ગયો આમ, તો હામો જોઈને દાંત મીંડો કાઢ્યો. કલેક્ટર સાહેબ ને એમ થયો કે મારા હામો જોઈને દાંત કેમ કાઢે છે? કીધા એ છોકરા શું દાંત કાઢે છે? કે કઈ નહીં કઈ નહીં. તો કે નહીં કે હું કેમ દાંત કાઢે છે મારા હામો જોઈને? તો કે સાહેબ માફ કરજો, પણ સાચું કહું તો દુઃખ નહીં લાગે, ના મૂળ નહીં લાગે, બોલ શું છે? એ કે મને દાંત એટલે આવ્યા કે તમારું શરીર એટલું જાડું છે, અગાસી ઉપર તો સડી ગયા છો, ત્યાં મરી ગયા હો તો ઉતારવા કેમ? અન કલેક્ટર નો મગજ ગયો, પટાવાળા ને સિક્યુરિટી વાળા ગયા, ઓલાને પકડો. કલેક્ટર દરજાર માણસ ને એમ કહેવાય મરી ગયા હોય ઉતારવા કેમ? પકડીને જેલમાં નાખી. એનો બાપો આવ્યો, મારા દીકરાનો હું વાંક? તો કે તમારા દીકરાને બુદ્ધિ જ નથી. કલેક્ટર સાહેબ કે હું ઘૂમરા મારતો હતો અગાસી ઉપર, મારા સામે જોઈને દાંત મીંડો કાઢવા. મેં કીધું હું કામ દાંત કાઢે? તો તમને મરી ગયા હોય તો ઉતારવા કેમ, આવું કહેવાય? તો કે અરે કલેક્ટર સાહેબ મારા દીકરામાં બુદ્ધિ જ નથી, નકર મારે અહીં ધક્કા થાય. હવે એને એટલી ખબર ન પડે ત્યાં ગુજરી ગયા, કટકા કરીને ઉતાર લેવાય ને કાપી. કલેક્ટર સાહેબ કે આને જેલમાં નાખવા, તો મને કટકા કરવાનું કેસ મારા. એના બાપાને બોલાવ્યો, ભાભાને. એનો બાપો આવ્યો હાથમાં ગેડિયો, મારો દીકરો ને એના દીકરાએ હું ગુનો કર્યો? અમુક ભાભાએ ભૂકા કાઢ્યો હોય. અહીંયા તો જૂની દેહી પાઘડીઓ અદભુત દેખાય. હમણાં બાપા તો શું કેમ બોલતા હતા, બાપાનો અવાજ કેટલો મજબૂત છે તમે જુઓ જ ખરા. એની ઉંમરે અમુકને સુગર ને બીપી ને હફલ્યું લેતા હોય કે અમે તો આગળ આવી ગયા, અમે એકચ્યુઅલી સુધર્યા ને ભણ, તમે ભણતર ભેડ્યું પણ તમે હફો, એનું શું કરવું? ભણ વળી કોક ને થાય, ભણવાનો વિરોધી નથી, બહુ ભણ્યું, પણ શરીરને હાસ્યજો, પ્રકૃતિને હારે રહેજો, હળિયું કાઢજો, દોડજો શરીરને. હું તો માતા આપણે ગામડામાં તો જો કે કેવું પડે એવું છે જ નહીં, પણ બહુ સુધરી ગયા ને એને મારે કેવું પડે કે છોકરાને બહુ પંપાળવા નહીં. જેના બાપાએ છોકરાને ઊભા મોરના ધોકા નાખ્યા હોય ને એ કોઈ દી કોઈની માર ખાઈ ન આવે, તમે ગમે ત્યાં જોઈ લેજો. આંબલીઓ માથે થઈને અમને હેઠા પછેડેલા મારા બાપાએ, અને આમાં જો વડીલોને પૂછે એમને માર્યા છે. ના વાગ્યા હોય ત્યાંથી બહબહાટી બોલાવતા હોય, સૂટા બળિયા મારે તો ભાંગે નહીં બોલો. અને બહુ સુખી માણસ એટલા બધા રેખા સોફે થી પગ જરાક લપટે, ફ્રેક્ચર થઈ ગયું.
એના માં એવા માલું ડકુલિયું માર ખાઈને આવી છે ડોહો કોક ને હું મારું ડકુલિયું. ઘણા સુધરેલા બેનો શું કે મારો દીકરો 2 વર્ષનો છે, રમાડવો પડે નહીં, કોઈ દી કોઈ તોફાન કરે નહીં, સાનો માનો બેઠો હોય રોગેલ છે દોહો. છોકરું કોઈ દી સાનું માનું બેહે જ નહીં, ડોક્ટર પાસે લઈ જાવ દોહો રોગ થી હોય છે કઈ. છોકરા કોઈ દી સાનું માના બેહે મામા બેહે જ નહીં કોઈ દી, એને એને એની પ્રકૃતિ જ નથી સાનું માનું બેહવાની. એ સાનું માનો બેઠો હોય તો એને કંઈક રોગ હોય, એ પાકી વાત છે. પણ ઓલા બાપા આવ્યા, બાપાને પૂછ્યું કલેક્ટર સાહેબે, કીધું બાપાએ પૂછ્યું કલેક્ટરને મારો દીકરો ને એના દીકરાને કેમ પૂરી દીધા, તો કે તમારા દીકરાનો દીકરો મારા સામે જોઈને દાંત કાઢતો હતો. મેં પૂછ્યું કેમ દાંત કાઢે, તો કે તમે મરી ગયા હોય તો ઉતારવા કેમ, અને તમારા દીકરા પાછો આવ્યો તો એને તો એમ કીધું મરી ગયા હોય તો પટકા કરીને કાપીને ઉતારી લેવાય, આવું બોલાય. તો અરે મારો દીકરો ને એના દીકરામાં ક્યાં બુદ્ધિ જેવો સાટો છે, નકર આ ઉંમરે મારે અહીં ધક્કા થાય. હવે એને બેની એટલી ખબર ન પડે કે ન્યા ગુજરી ગયા હોય ન્યા ન્યા ટાંડી મૂકી દેવાય ને હેઠા ઉતારવાની શું જરૂર છે. પછી કલેક્ટર સાહેબે કીધું કંપની ફોલ્ટ છે, એ કે આખા ઘાણવા દાજી ગયા છે, હવે બધા છોડી મૂકો. એમ ઘાણવા દાજી ગયા હોય એને ક્યાં હિખામણ દેવાની વાત છે, પણ જેને પરંપરાની પડી છે, જેને ઉજળી પરંપરાની પડી છે, એની વાતો જગતના ચોકમાં છે. અને એની એવો એક મારે પ્રસંગ કહેવા જઈ રહ્યો છું. આમ તો એટલી બધી વાર્તાઓ, એટલા બધા ઉજળા ઇતિહાસો મેં ઘણી વાર કીધું છે કે આ દેશની ધરતીના છે, ઉપરા ઉપર પુસ્તક ખડકતા જાવ તો સ્વર્ગમાં ફૂગવાની નિહાણી થઈ જાય. એ રાયતો ની રાયતો આપણે કહીએ તો ઘણું બધું આપણા ઇતિહાસોને દબાવવાનું બહુ કોશિશ થઈ છે. 1100 વર્ષ સુધી હારા હારા ઇતિહાસોને દબાવી દીધા છે, શિક્ષણમાં નહીં ક્યાંય. તમે જો બસ બાબર હુમાયુ અકબર વાત પૂરી, એટલા એ ખરાબ માણસો હતા. મેં બધું વાંચી લીધું અને હું તો કહું છું, હું હમણાં મહારાણા પ્રતાપ હલ્દીના મેદાનમાં જીત્યો તો હાર્યા નહોતા એવું 3 મહિનાથી બોલવાનું મેં ચાલુ કર્યું, તો હમણાં આજ તકમાં આવ્યું કે ન્યા હલ્દીના મેદાનમાં તકતી હતી કે રાણા પ્રતાપની હાર થઈ, એ તકતી ફરી ગઈ, જીત થઈ, ન્યા ફૂગી ગયું. બોલો ઠેઠ. મેં કીધું આપણે બોલીએ એની અસર તો થાય છે, જ્યાં જતું હોય ત્યાં પણ થાય તો છે. અરે ઘણા આવા ઇતિહાસો છે, પણ એવો એક ઇતિહાસ જે બહુ ઓછો માણસોને ખબર છે, બહુ ઓછા માણસોએ અમુક વાતો એવી છે. બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે સમજાય. સૌરાષ્ટ્રની ધરતીનું મોરબીની પાસે સાવડાસર કરી અને ગામ, અને એ સાવડાસર ગામની ધરતીમાં આજથી વર્ષો પહેલાં આયુરોનું રૂડું ગામ હતું. આવી રીતના રૂડા ધર્મોત્સવ ઉજવાતા હોય છે. બેનું દીકરીઓ ઠાકરના કૃષ્ણ કનૈયાના મુરલીધર મહારાજના ગીતડાઓ ગાતી છે, ગોકળ આઠમ ઉજવતી હોય છે, હાથે માઠમમાં રાહડા લેતી હોય છે, દિવાળી ઉજવતી હોય છે, ઉતાહણીના રંગમાં યુવાન જુવાનિયાઓ રમતા હોય છે, નવરાત્રિમાં દીકરીઓ રમતી હોય છે. એવું રૂડું સાવડાસર કરી અને ગામ હતું. અને ઈ ગામની માલિકો એક તળાવ બંધાવેલું, અને તળાવમાં પહેલો વરસાદ ધરતીની માથે થયો. ચીડા ઘસાટી વાદળા કાળા ધોવળા ગંબાડે જોકે દસ ગોત રાતી માથે ઉતેર્યા ધારાર તાતો જીગોરા મોરલા માથે વાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ને પારી વરસાદ પીડ્યો, પાણી પાણી થઈ ગયું અને આખું ગામ હર્ષો ઉલ્લાસમાં આવી ગયું. મારો બાપલિયો આવ્યો, મારો વિહામો આવ્યો, મેઘ લાવ્યો, મેહુલિયો આવ્યો, મેઘ વર્યો, વણ હગે વણ હાગવે વણ નાતરીએ નેહ વણ માવતરે પણ જીવી પણ એક મરી તુવીણ મે. વરસાદ થઈ ગયો, ગામ આખો આનંદ હિલાળમાં આવી ગયો અને તળાવ ભરાઈ ગયું સરોવર ગામનું ચાવડાસરનું. એ તળાવને વધાવવા માટે બેનું દીકરીએ હાથેથી ભરત ભરેલી ઈંઢોણીઓ માથે મૂકીને, ટબુડિયું માથે મૂકીને, નાળિયેર મોતીલે મોતીડે ભરેલા નાળિયેર માથે મૂકી અને રૂડા રાહડા ગાતી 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 દીકરીઓ એ તળાવને વધાવવા માટે જાતી હતી. રૂડા આવા ભર્યા ભર્યા પહેરવા પહેર્યા હતા અને જાણે જોગમાં આવું શક્તિઓ જાણે ઉતરી હોય ચાવડાસરમાં આવી આયરની દીકરીઓ જાતી હતી. એમાં બાદશાહી સુબાની વાર નીકળેલી હાથી ઉપર બેહી અને સુબો બાદશાહ હેલો જાય અને એની નજર પડી, પણ એવી રૂપવાન આયરની દીકરીઓને રાહડા રમતી જોઈ અને ઓળઘોળ થઈ ગયો. આખો પ્રસંગ એવો છે કે એણે કુદૃષ્ટિ કરી, અથવા તો બે પ્રસંગ કહે છે કે રાહડે રમવા માટે અમારી કચેરીમાં લઈ આવો એવું કીધું. કોઈ કહે છે કે આમાંથી એક કન્યા મને પરણાવો એવી વાત કરી અને તેથી મર્દ મુસાળા આવ્યું હતા. એણે કીધું બાદશાહ જેવી રીતે આવ્યો છો એવી રીતે પાછો વયો જા, કારણ કે આયરને આબરૂથી મોટું જગતના ચોકમાં બીજું કાંઈ વાલું ન હોય. અમને મારતાય આવડે, મરતાય આવડે, જીવતાય આવડે, અમને બધું આવડે. અને રગજગ જે કાંઈ થઈ અને પછી સુબો ત્યાંથી વયો ગયો અને સુબાએ એટલું કીધું, ટૂંક સમયમાં જાન લઈને આવું છું, મારે સેના આવી છે,
તમારે જ્યાં જવું હોય જગતમાં ભાગવું હોય ત્યાં ભાગી લેજો. આયુ એ કીધું ભાગવા નથી જન્મા, અમે તો ધરતી માટે બલિદાન દઈ દઈ, બાકી તાકાત નથી, પાછો પગલું ભર્યું અને વાર આવી આવતી છે. આયુને ખબર પડી અને એક એક ઘરે એ આયુએ કેસરિયા કર્યા. અને મિત્રો ખરેખર આવી ઘટનાઓમાં એના સ્મારક બનવા જોઈએ, એની આખા ઇતિહાસના અને જગતને ખબર હોવી જોઈએ, એના પુસ્તકોમાં સ્મારકોમાં બધે ખરેખર આવવું જોઈએ, આના ઉપર પિક્ચરો હારા ફિલ્મ પણ બનવા જોઈએ. એક એક આયરે તેથી નાની નાની દીકરીઓથી લઈ અને વૃદ્ધ ડોસી સુધી પોતાના હાથે તરવાર વાંચી હતી સાવળા શર્મા. કારણ કે આબરૂથી જીવ રહે અને આબરૂ જાય તો મૂળતા રૂપ મનાતો, પણ આબરૂ રહે તો આ દુનિયામાં પછી જીવ ફલે ને વયો જાતો, જાદવરાય તારે ને મારે સેનો નાતો. એક એક પછી એક આયરો એક તરવારો હાકી, વ્રત ડોસીમાં હોય તો એના ગળા કાપ્યા, જુવાન દીકરીઓના ગળા કાપ્યા, નાની દીકરીઓના, આખા છોકરાથી લઈને આખા ગામમાં ખોપો પડી ગયો. લડી હગે એવા ભાભાઓથી લઈ અને જુવાનિયાઓ સુધી 15 વર્ષ 17 વર્ષના લડી હગે, ત્યાં સુધી ના આયુ સિવાય બધાનું કતલેઆમ કરી નાખ્યું. ઓહો, આબરૂ માટે આજ પણ વિચાર કરી તો આ એમનેમ બની આપણે આબરૂ પરંપરાના ધરતી રહી છે, આમાં લોહી રેડવા પડ્યા છે. ઈ તોય વાતાણ બધા એક્ચ્યુઅલી બધું ભૂલીને છોડી જાવ, એક્ચ્યુઅલી 21મી સદી છે, સુધરી જાવ. અરે સુધરેલનું તારું ભલું થાય, તારું હવે તું જા. એવા હમણાં એક જણો વિદેશ ગયો તો, વિદેશથી પાછો આવ્યો ને 8-10 મહિના રોકાઈને, ફોરેનથી પાછો આવ્યો, એરપોર્ટ ઉતરીને બહાર નીકળીને આમ ધૂળ લઈને કે ઓહો ભારતની માટીમાંથી સુગંધ હોય ગઈ, માટી બગડી ગઈ, આવા કોઈ બાપા ગામડાના આવી છે એ જોઈ ગયા. પાસે જઈને બે નાખ્યો, કાનમાં તમરા બોલી ગયા, કે કાં મારો, તો કે તે હું ગયો ને હુકલ પોદળો છે, માટી દીકરો થામા, માટી બરોબર છે, તું બગડી ગયો છો. એટલે આને તાજા સુધર્યા કહેવાય, તારા તાજા સુધરી નડે બો, પણ એ બલિદાન દેવાણા ફોફા પડી ગયો. ધીરા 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 આયરાણીના લોહી છે એ ધરતીમાં ઉતરતા હતા અને માં ધરતીને કહેતા હતા, ગાય ધરતી એ ફેરવ્યું, પ્રથમ શૈલ પુત્રી, દ્રુજમ બ્રહ્મચારિણી, ત્રિતમ ચંદ્રઘંટા, ચતુર્કમ કુસુમાંડા, પંચમી સ્કંદ માતા, છઠ્ઠી કાત્યાયની, હાતમી કાળરાત્રી, આઠમી મહાગૌરી, નવમી સિદ્ધિદાત્રી, એ ફેરવ્યું, હવે લોહી પી લેજો. આ આયરાણીઓ તમને છેલ્લા ધરતીમાં લોહી પીવરાવે છે, આગળ કોઈ લોહી પીવરાવવા વાળું મળે કે ન મળે એની કાંઈ ખબર નથી. આખું સાવડા સર બધા દીકરીઓ બાયું બધાના ગળા હાથે આયરું એ કાપ્યા, કારણ કે આબરૂથી મોટું ઓલો ને ખબર હતી કે આબરૂ એ તો ન કરવાની કરે ને જે દીકરી ઉપર. અને પછી આયુ ભેટું વાળી, પાઘડીઓ વાળી અને હાથમાં ભાલા તરવારી જોટાળી તરવારી લઈને ઉતર્યા ભાઈ, પણ ઢૂંઢે ઢૂંઢ દીધા ગાળ ખડકે, રગત વહતી ખાળ દેતા દજ રોપત દાન બાપત મોખડો હનુમાન, અડપડે જીક માચી ગચુક કટ જાત શીસ ઘટ ટૂક ટૂક ફટ જાત કઈક ફાય ફરા ફાર, બાકા જીક બાકા જીક બાકા જીક. કીધું આય સુબા, હવે જોઈ લેજે આયરો કેવા રમે છે યુદ્ધના મેદાનમાં અને કેવો બાટકો બોલાવે છે. અને સુબો જોતો તો એની સેના તો હામી બહુ મોટી હતી અને બધા આયરો કપાઈ ગયા. અને મા ભવની ધરતીમાં આખું સાવડા સરસે ઉજળ ટીંબો થઈ ગયો, કપાઈ ગયા. મિત્રો ઘટના એવી બને છે, સત્ય ઘટના છે, અમુક વાતો મગજમાં ન બેહે પણ આ ભારતની ધરતીમાં બને બને અને બને. આ અંધશ્રદ્ધા નથી, વિશ્વાસની વાત છે. એ વાત ઉપર મિત્રો કેટલાય વર્ષો હોય ગયા, 200-300 વર્ષ હોય ગયા વાત ઉપર. અને એમાં હમણાં એટલે કે આજથી હો કે 200 વર્ષ પહેલા કે 150 વર્ષ પહેલા, કેટલા વર્ષ થયા હોય એને પૂરી મને ખ્યાલ નથી, એટલે એક આયર મોટી બરાડનો આયર, એનું નામ હામત લોખીલ. અને હામત લોખીલ નામનો આયર, એને બળદના બધા વેપાર કચ્છમાં સૌરાષ્ટ્રમાં કરે, એમાં પંચાસર કરી અને દરબારોનું ગામ. એ પંચાસરમાં પોતાના લેવડ દેવડના પૈસા બાકી હશે, એ પૈસા લેવા માટે પોતાની ગોળલી લઈ અને ગયો. અને પોતાને ત્યાંથી પાછું બગથરા કરીને બીજું ગામ, એ બગથરા જવું હતું, એટલે પોતાને દરબારુ મિત્રોને કીધું કે મારે હવે રોકાવું નથી, અને વાળું કરીને ધરાર નીકળી ગયો કે મારે મારા મિત્ર નારાયણ ડાંગરને ત્યાં જવું છે. નારાયણ ડાંગર કરી અને મર્દ માણસ બગથરાનો, એની પાસે મારે જવું છે. એટલે કીધું દરબારોએ, મિત્રોએ બહુ રોક્યો આયરને, હામત લોખીને, પણ રોકાણા નહીં કે મારે ઉતાવળ છે, મારે આ વજુ જવું છે. અને હાંજે વાળું કરીને ઘોડલીને પલાણી
અને ઘોડલી વેતી થઈ પણ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજુ ગન તોપકા ગેણા ધરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા રભે નાગા હરા ભાપે રાજ ગને રૂમા જુમા ઠુમા ઠુમા રૂમા જુમા ઠુમા ઠુમાર પાગડદામ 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 ધરતી જાણે રાજી થતી એવો મૃદાયર ઘોડલી લઈને નીકળ્યો પણ બગથરાનો રસ્તો ભૂલાઈ ગયો અંધારામાં અને અમા કાળી ચૌદ હતી દિવાળીની કાળી ચૌદશ આવે ને દિવાળીની કાળી ચૌદશ એ કાળી ચૌદશ હતી કાળી ચૌદશની રાત હતી અને ઘોડલી છે કેળો ભૂલી અને બગથરા ન ગઈ અને આ ઉજળ ટીંબો જે મેં તમને આખી વાર્તા કરી કે આયરાણીઓને કાપી અને પછી આયરો કાયમ આવી ગયા ઇજ્જત માટે આબરૂ માટે તળાવને વધાવવા જાતા તાની સુબો દીકરીને જોઈ ગયો નજર બગાડી જે બધાય આખું ગામ કપાઈ ગયું આબરૂ માટે પોતાની ધરોહર માટે પોતાની ઉજળી અસ્મિતા માટે ઈ કોકની વિચાર તો કરજો આબરૂ માટે કેવી ઘટનાઓ બની છે અને હટાણે ઘણાને કિંમત નથી આબરૂની બોલો એવું કાંઈ એકચ્યુઅલી આબરૂ બાબરૂ હોય નહીં અરે તારું ભલું થાય તારું શું તને કેવું આવે ઈ ટીંબામાં આવીને ભરી ઘોડલી પણ ઈ રાતના 12-1 વાગ્યાનો 12:30 નો સમય થયો અને આમ જોયું તો રૂડું નાનું એવું રૂડું ગામડું એક એક ઓહરીએ ક્યાંક 4-4 ઓરડા ક્યાંક ક્યાંક 8-8 ઓરડા અને રૂડી રૂડા દીવડાઓ બળતા હતા એવું મજાનું સરસ મજાનું ગામ જોયું હામત લોખી પોરોહના પલ્લા છૂટી ગયા સાબાસ સાબાસ કેવું રૂડું ગામ છે બેનું દીકરીના ભરત ભરેલા ડેલીઓમાં તોરણ ટીંગાણા છે અને કેવું સારું ગામ છે આહા આ ગામ કેમ આમ ભૂલો પીડ્યો પણ આ ક્યાં આવ્યો મને ખબર નથી પડતી કે કેમ આમ થયું છે આ આ અંધારી રાતમાં મને ખબર ન રહી એમાં એક ડેલી ખુલી હતી એની અંદર ઘોડલી જવા દીધી અંદર ઘોડલી ગઈ એક વૃદ્ધ માજી એક એના દીકરાની બહુ થાંભલીને ટેકે બેઠા છે આવો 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 મારો વિહામો મારો બાપરીઓ આવ્યો મારો વિહામો મહેમાન આવો આવો ઇન્યા રાતના 12 વાગ્યાની આસપાસ હામત લોખીલ પૂગ્યા એટલે મીઠો આવકારો આપ્યો અને કીધું કે અત્યારે તમે કેમ ભૂલો પડી ગયો છો જાતો તો હું બગથરા અને અહીંયા કેમ આવી ગયો મને ખબર તો કે હવે રોકાઈ જાઓ ડોહીમાં એ કીધું મારા હમ છે મારા દીકરાના હમ છે હવે તમારે જવાય નહીં રોકાઈ જાઓ હામત લોખીલ ને થયું અંધારું છે ભૂલો પીડ્યો છું અને ઘોડીને ઠેબા ખાવા એના કરતા રોકાઈ જાઓ એટલે કીધું કાંઈ વાંધો નહીં હાથી પગો ઢોલિયો ઢાળી દીધો ડોહીમાંએ હાથી પગો ઢોલિયો ઢાળી દીધો આરામ કરવા માટે કે આદમી કેમ કોઈ પુરુષ દેખાતા નથી તો કે આડાવાળા ગયા છે દિવાળીનું ટાણું છે કઈ મોરબા લેવા ગયા હોય આવી જાય તમે આરામ કરો અને પછી હુવા ટાણે 1000 રૂપિયાની વાહણી જે હોય રાણી સાપ એ વાહણી ડોહીમાં હાથમાં હામત લોખીલે દીધી માળી આલ્યો ને આ રૂપિયા જરાક પેટારા મૂકજો હવારે મને દેજો એટલે ડોહીમાં એ વાહણી રૂપિયાની લઈ લીધી અને ઘસઘસાટ ઊંઘી ગયો એ હામત લોખીલ નામનો હાયર નીંદર આવી ગઈ ઢોલિયા માથે પણ એવો થાક થોડોક લાગ્યો તો ને એવી નીંદર આવી હવારે હુરજ ઉગ્યો થઈ નીંદર ઉડી મિત્રો આ બનેલી ઘટના છે ભારત વર્ષની સૌરાષ્ટ્રની ધરતીની હવારમાં જા નીંદર ઉડીને આમ આંખ ખુલે ત્યાં તો લાપડાના ઘાસમાં હામત લોખીલ હૂતો છે બાવળના પાડીએ ઘોડી બાંધી બાવળના મૂળીએ ઘોડી બાંધેલી છે વોગડો છે ક્યાંય નગર નથી ક્યાંય ઓહરિયાળા ઓરડા નથી ક્યાંય આયરાણી નથી ક્યાંય ડેલીયું નથી મને સપનું આવ્યું હતું કે આ હકીકત છે કે છે હું આમ જોયું તો ખબર પડી ઓહો રૂપિયાની વાહણી તો નથી એટલે આ વાત તો હકીકત છે અને આ બન્યું શું પોતાના રોવાળા બેઠા થઈ ગયા હતા શું ઘટના ભૂત પ્રેત છે શું હોય છે જે હોય મરજ માણસને કાંઈ ન કરી લે કરીને ઘોડલી માથે સવારથી નીકળી ગયો બગથરા હવારના પોરમાં દાતણ કરે છે હજી એનો નારાયણ ડાંગર નામનો મિત્ર ન્યા પૂગ્યો તો આવો આવો મારો વિહામાં મારો ભાઈબંધ આવ્યો આ હવારના પોરમાં કઈ બાજુથી ટૂંકમાં મીઠો આવકાર આપ્યો કહુબા કર્યા હીરામણ કર્યા પણ મોઢાના શેરા ઉપર કંઈક બીજું દેખાય એટલે એને નારાયણ ડાંગરે પૂછ્યું કે મિત્ર હામદભાઈ તારા મોઢાના શેરામાં કંઈક બીજું લાગે છે તો કે આજ ઘટના જ એવી બની ગઈ કે શું કે પંચાસર મારા મિત્રો રોકતા હતા ત્યાં રોકાણો ને ત્યાંથી નીકળો ને વચ્ચે એક સરસ મજાનું ગામ આવ્યું બુઢી એક આયરાણી એક જુવાન બેન દીકરી આયરની હતી પણ એ ઊંડા શોકમાં હોય એવું મને લાગતું હતું એણે મને રોક્યો ઢોલીએ હું હુઈ ગયો અને હવારમાં ઉઠ્યો ને ત્યાં બાવળના પાડીએ ઘોડી બાંધી હતી હું લાપડા ઘાસમાં હૂતો તો આવું બને તો કે હા ઓ હો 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 હમદભાઈ હમદભાઈ કાળી 14ની રાત હતી ને ગઈ રાત તો કે હા તો કે ચાવડાસરનો ટીંબો હોય આખા વરહમાં એક વખત ત્યાં ભૂતાવળ જાગે છે વર્ષો પહેલા આયરના આખા ગામે ત્યાં બલિદાન આપ્યું છે ને એની ભૂતાવળ જાગે છે ઓ હો હો એવું છે કે હા કે તારા તારા મુરલીધર મહારાજ ને કુળદેવીની કૃપા તું જીવતો આવ્યો ન કરી ગામમાં કાળી ચૌદે ભૂલો પડી કોઈ જીવતો નથી આવ્યો ભલા માણસ ત્યાં ભૂતાવળ થાય
એવું છે કે હા કે તો હું આયર નો દીકરો છું, એ ભૂતડિયું જે હોય પણ આયર ના દીકરા ને મારે રૂપિયાનો લોભ નથી, પણ આયરના દીકરાના 1000 રૂપિયા લઈ જાય ને બીકમાં પાછો ન આવું તો તો આયરાણીનો ધાવડ લાજે ભલા માણસ, મારે એ રૂપિયા લેવા જવું છે. કે હવે ન મળે કે તો કે એક વર્ષ રાહ જોવી પડે, એક વર્ષ પાછી કાળી ચૌદે આવે ત્યારે અહીંયા વયો આવજે તું દિવસનો, રાતે આજથી જાયજે. કે કાંઈ વાંધો નહીં, એક વર્ષ વયો ગયા પછી એની રાત એનો દિવસ આવ્યો કાળી ચૌદે નો, અને પોતે ન્યા સીધો વયો ગયો પોતાના નારાયણ ડાંગર ને ત્યાં બગથરા, અને હાંજે વેતો થયો ઘોડલી માંથી સવાર થઈને કે મારે જવું છે. નારાયણ ડાંગર હારે હાલતો થયો, ભાઈ બંધ હું આવું તો કે બે જણાને ન દેખાય, અમુક પ્રેતો હોય બે ને ન દેખાય, આ બુદ્ધિ ને એક બાજુ મૂકો ત્યારે સમજાય, અમુક સમયે અમુક બન્યું હોય, ઘણા શું લાગે કે આવું કઈ હોય નહીં, આજ 21મી સદીમાં ન માનાય આવું, આપણે ન માની, પણ અમુક આજથી 50 વર્ષ પહેલા કોઈ બાપાને તમે પૂછો ને કે અમેરિકામાં બેઠો હોય કોઈ માણસ અને એ માણસ આમ એક કાશનું આવડું બટકું આવશે, એટલે મોબાઈલ કાશનું લોઢાનું બટકું આવશે આવડું, એમાં આમ જોઈને તો અમેરિકામાં બેઠો હોય હામા હામા મોઢા જોવે ને વાતું કરી શકશે, એવું 50 વર્ષ પહેલા આમાંથી કોઈક બાપાને કીધું હોય તો એમ કે છોટ હાવ બણગા ફૂકે છે, ખોટા બોલે છે, આવું કોઈ દી નહીં બને, તો 50 વર્ષ પછી બન્યું. તો આ સમયે ભૂત નહીં ન હોય એ વાતે સાચી, પણ આ સમય સમયે બધું હોય એ સમયમાં આ ઘટના બની છે એ વાતે સાચી છે. હા હા, એ તમને ચોખવટ કરી દો, સમયે સમયે બધું થતું હોય, અમુક સમયે અમુક થાય અમુક સમયે પછી ન થાય એ વાતે સાચી છે. તો એને કીધું કે ન દેખાય ને એકલો આવ્યો ફામત લોખીને પોતાની ઘોડલીને મીડો દોડવા કે ઝટ મારે જવું છે ચાવડા સરો, અને બાગડતા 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 રૂમા ઝુમા ઠુમા ઠુમા રૂમા ઝુમા ઠુમા ઠુમા ધણીને જાણે ઓળખી ગયો ઘોડલી કે આજ મારા ધણીને પૈસા રહી ગયા છે એ લેવા માટે જાઉં છું, શું ઘટના બને એ રૂમા ઝુમા ઠુમા ઠુમા રૂમા ઝુમા ઠુમા ઠુમા ઘોડલી આવી ભાઈ, અને આવી જોવે તો એવું ને એવું ગામ, એવું ને એવું રૂડું ગામ, ઈનો ઈ ડેલી અને ઈની ડોસી નીની બાઈ, મારો બાપ આવી ગયો મારો વિહામો આવી ગયો, ડોહી હામી આલીને વારણા લીધા, બેહો બેહો ભાઈ ઢોલીએ બેહો, માં બેહું નથી, માં બેહું નથી, મને મારા 1000 રૂપિયાની કોથળી આપો હું આયર છું, અને એમ તમે લઈ જાવ ઈ ન આલે. અરે મારો બાપ તું બેહ તો ખરો, કે નહીં મારી કોથળી આપી દો મારે નીકળી જાવ તમે જે હોય. પેટારામાંથી લઈ આવીને 1000 રૂપિયાની કોથળી જે રાણી સિક્કાની હતી વાહળી એ લઈને હાથમાં આપીને બગાક જમ કરતો ઘોડની માથે સવાર થયો હામત લોખીને, બે બાજુના પેગડા પકડી લીધા આયરાણી, એક બુઢી ને એક જુવાન આયરાણી, મારો બાપ આયર તું આવ્યો આજ, કોઈ આવું આવ્યું નથી બાપ, બાપ જેટલા આયરું કપાઈ ગયા આદમી તો યુદ્ધમાં લડીને કપાઈ ગયા એ ભૂત નો થાય, પણ અમે બધ્યું છે ને અમે અમારા મૃત્યુ તો એમનેમ થયા છે, ગળા કાપી નાખવામાં આવ્યા ઈજ્જત માટે, અમને મુક્તિ નથી થઈ, અમે પ્રેત થયું છે, અમે ભૂતડિયું થયું છે, અમારો ઉધાર કર આયર બાપ, અમારો ઉધાર કર. ઓહો એવું છે, હા તારી જનેતાને ધન્ય છે હામત લોખીલ, તું આયો હતી આવ્યો અમારો ઉધાર કર બાપ, કે મારી શું કરવું પડે, શું ઘટના આવી છે, શું કરવું પડે, કે ભાગવત કથા કરવી પડે, હે એક ભાગવત કથા ચાવડાસરના ટીંબામાં કરી દેને, એટલે અમારી અમે બધી દીકરીઓથી લઈને વૃદ્ધ સુધી જુવાન દીકરીઓ જુવાન આયરાણીઓ નાની બાળકો જેટલા કપાણા ને એ બધાને મુક્તિ મળી જાય, કે મારી મારી પાસે જમીન છે ઘરેણા છે મારા પૂરતી છે બહુ જાજુ નથી, પણ આખી નાતને ભેળી કરી મારી બધી જમીન વેચવી પડે તો હું હામત લોખીને પાછો નહીં વળું, પણ હું એવડો મોટો ભાગવત જ્ઞાન યજ્ઞ બિહારી છું. એણે કીધું કે તારું કાંઈ ન ખપે, તારો ખર્ચો કરવાની જરૂર નથી, અહીંથી જા, હવે તું અહીંથી નીકળી જા, અત્યારે હવાર પડે ને તહીં પાછો આવજે, આ ગામ કે બીજું કાંઈ નહીં હોય, પણ જે સરોવરને કાંઠે અમે વધાવવા ગયું હતું રાહડા ગાતી ગાતી ત્યાં ખીજડો છે, અને ખીજડાના મૂળમાં અમારી બાપદાદાની સંપત્તિ એટલી બધી છે દાટેલી છે, તો ગમે એટલા ઉત્સવ કરતો ઘટશે નહીં. એ કીધી વાત, અને ટૂંકમાં આટલી વાત થઈ આખી, અને કીધું માવડિયું તમને વચન આપો હું આયુરનો દીકરો તમારો ઉદ્ધાર કરીને ઘોડલી લઈને પાછો નીકળી ગયો. પોતે પોતે બરાડ આવે છે, પોતાની નાની બરાડ પોતાનું ગામ ન્યા આવે છે, અને વડીલોને બધાની વાત કરે છે, એટલે કોક વડીલોએ કીધું કે હા એવી ઘટના વર્ષો પહેલા આખા ગામે બલિદાન આપ્યું હતું ઇજ્જતના આબરૂ માટે, અને બીજે દિવસે પાછો જાય ઘોડની લઈને ખીજડા નીચે ખોદ્યું, અને અઢળક સંપત્તિ રાણી સિકાન હોનામોર નીકળ્યા, અને એ હોનામોરથી હામત લોખીલે આખી આજુબાજુના કેટલાય ગામ ને આખી નાતને ભેળી કરી
અને સાત દિવસનો ભગવાન ભાગવતનો જ્ઞાન યજ્ઞ બિહારી અને તેથી બધી પ્રેતીઓને ગયેલી એ આયરણીનો તેથી ઉદ્ધાર કર્યો. તો આવી ઘટનાઓ ભારત વર્ષની ધરતીમાં બને છે. આજ પણ મને એમ થાય કે એ સાવડાસરની ધરતીમાં એના મ્યુઝિયમ બનવા જોઈએ. એના ચિત્રો જેમ વ્રજવાણીમાં બન્યા છે એવી રીતે ત્યાં પણ એ વાતના મ્યુઝિયમ બનવા જોઈએ. દુનિયાને ખબર પડે કે ઇજ્જતની વાત આવે ને ત્યારે નાની નાની દીકરીઓ હળિયું કાઢી જેમ ચિત્તોડના સાકાની માલિકોર જુવાન ને વૃદ્ધ રાજપૂતાણીઓ અગ્નિમાં કૂદવા જતી હતી તો 11-11 વર્ષની રાજપૂતની દીકરીઓ ઓઠણી વઢીઓ ને હળી કાઢતી હતી કે માં ઉભી રે તારી પહેલા મારે ધ્રુવકો મારવો. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણી કરતા વધારે ઝાડ તારામાંય ન હોય, અગ્નિ તારામાંય ન હોય. એવી રીતે આ નાની નાની ઢીંગલીઓ આયરની કહેતી હતી પેલા મારું માથું કાપી નાખો, મને ઇજ્જત વાલી છે, મને આબરૂ વાલી છે. એવી ઘટનાઓ ભારત વર્ષની ધરતીમાં બની છે. એટલે મામાની સરસ મજાની ફરમાય છે. એટલે સેલે કે આ ભમાવું ગેલ ચાંદલો ને જીજા પાય ને ગાલો ઈબા હવે ના ભમાવું શિવાજી ને નીદ નું નામે માતા જીજા બાય શિવાજી ને નીદ નું નામે માતા જીજા બાય નું
બેટા ખૂબ હિરણ ઘેલોડા ખાવા શિવાજી ને નીંદ નો નામે
તરીકે મામા ડાયરામાં આવ્યો, ઘણો આનંદ કર્યો. આજે લગભગ કોઈ દી આટલા રાઉન્ડ નથી લીધા મેં, પણ તમારો પ્રેમ મોજ આવી. ચાર માં બે મિનિટ ની વાર છે, જેને ઘોળ કરવું હોય કરી લેજો, ચાર ની એક મિનિટે ભાણુભા પૂરું કરી દેવાના છે, એટલે આવી જાયજો. એનું નામ શિવોજી પાક મરાઠી, અરે પાક મરાઠી નામ શિવોજી, હિંદ નો લાખણ હાર પર જીવા, એ પાઘડી વાળા પાઘડી ધારી તરસૂળ ધારી મારો ચક્ર ધારી વાસુદેવ, ઠીકાણા ના ધૂપ પીધા છે, ગીતાજી ના પાઠ પીધા છે, ઠીકાણા ના ધૂપ પીધા છે, ગીતા ના પાઠ પીધા. અરે ચિત્તોડગઢ થી છૂટતા અને અમારો મહારાણો રજળતો થઈ ગયો,
એ આરાવલી માટ કીને ઈશાની સામે થયો એ નિરાણીઓ એના રાજકુમારો એ બધા વૈશ્યાતા વનવાસમાં અમારા દેશની આવી જનેતા અતિ અમર છે ઇતિહાસમાં રઘુકુળ ભૂષણ રામ ને જેતી ગાદી તણું મુહૂર્ત કહેશે એ આજના પિતાની પાલવાઈ વિકટ વનમાં જઈ વસે ત્યાગી સુખો વૈભવ તણા તેથી સીધા હતા સહવાસમાં અમારા દેશ આવી જનેતા અતિ અમર છે ઇતિહાસમાં બ્રહ્માની તું મન વાણી ને અવિરન વાણી ઉદંડા રવરાયન વેચી મોહમાં દેશી ચાલક મેસી ચામુંડા ચૂંટે
ચલ હાલાજી તારા એ હાલા તારા હાલાજી તારા હાથ એ પછી તારા પગડા ઉઠાણું હાલાજી તારા હાથ ઉઠાણું એ પછી તારા પગડા ઉઠાણું હાલાજી તારા હાથ ઉઠાણું એ પછી તારા પગ દ્વારકાધીશની નવલાખ લોબડિયાળીની ભારત માતાની આજના આનંદને નમ પાર્વતી પતિ હર હર મહાદેવ ભાઈ મામા ડાયરો ખરેખર મોજના તોરા કોઈ દી એટલું નથી બોલ્યો મામા એટલા રાઉન્ડ લીધા જ નથી જય મુરલીધર મહારાજ મારી મોસમ છૂટી ગઈ જય હો ખૂબ ખૂબ ધન્યવાદ છે કારણ કે ખૂબ એવી સાચી વાત છે રાજવાની કારણ કે એક કલાકાર અને એક રાજભા હવે એમાં આપણે સમજીને કેટલું કરી શકીએ પણ રાજભાઈ આજ એકલા અમારી ઈચ્છા તેની ઈચ્છા પૂર્ણ થઈ ગઈ ખૂબ ખૂબ ધન્યવાદ છે રાજભાને ખૂબ તાળીઓ જી બનાવો કારણ કે આવા જ પ્રોગ્રામ કરતા રહે એવી આપણી સૌની નમ્ર વિનંતી છે રાજભાને આપ સૌ પધાર્યા તે બદલ આપ સૌનો અમારા આમંત્રણને માન આપ્યો આપ સૌનો ખૂબ ખૂબ આભાર બાર ગામથી તમામ મહેમાનો પધારેલા એમનો પણ ખૂબ ખૂબ આભાર